જ્યારે તમને કફનો પ્રોબ્લેમ થાય ને ત્યારે કફ શરીરમાંથી છૂટો પડીને બહાર નીકળે એવા ઉપાય કરતા રહેવાના. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે .com પર હું વૈદ્ય જાગૃત પટેલ આયુર્વેદ કન્સલ્ટન્ટ લઈને આવ્યો છું તમારા માટે સ્વાસ્થ્યમ સિરીઝ. મિત્રો, આ સ્વાસ્થ્યમ સિરીઝમાં આપણે દર વખતે કોઈને કોઈ આરોગ્ય સંબંધી પ્રશ્નોની ચર્ચા કરીએ છીએ અને હું તમને એનું આયુર્વેદિક સમાધાન આપવા પ્રયાસ કરું છું. મિત્રો, હમણાં ઘણા ટાઈમથી જોવા મળે છે કે શરદી ખાંસીની તકલીફ બહુ વધી જાય છે. પહેલાં શરદી થાય છે, પછી શરદી કંટ્રોલમાં આવી જાય, પણ પછી ખાંસી ચાલુ રહે છે. ખાંસી સતત આવતી રહે છે અને ઘણી વખતે રાત્રે સૂતી વખતે જ ખાંસી આવે અને એવી ખાંસી આવે કે રાતની ઊંઘ ઉડાડી નાખે. આવી તકલીફ ફક્ત યુવાવસ્થામાં નહીં, નાના છોકરાઓને પણ હોય છે, મોટી ઉંમરના વ્યક્તિને હોય છે. તો આવી તકલીફ હમણાં ઘણા પ્રમાણમાં જોવા મળે છે. તો આનાથી બચવા માટે શું કરી શકાય? મિત્રો, હું તમને થોડાક ઉપાય બતાવું છું અને એનું કારણ કહું છું. કારણો મિત્રો એ છે કે અત્યારે વસંત ઋતુ ચાલે છે અને વસંત ઋતુમાં કુદરતી રીતે શરીરમાં કફનું પ્રમાણ વધી જાય છે અને કફને કારણે એ શરીરમાંથી કફ છૂટો પડતો હોય છે, એટલે શરદી ખાંસી થવાની ચાલુ થઈ જાય છે. નોર્મલી શરૂઆતમાં શરદી થાય, શરીર કફ કાઢતું હોય, પાછું પણ એ દરમિયાન ધારો કે આપણે કોઈ કફ સૂકાવાની દવા લઈ લીધી તો શરદી તો મટી જશે, પણ કફ સુકાઈ જશે, પછી ખાંસી ચાલુ થઈ જશે અને ખાંસી સૂકી આવશે, કારણ કે કફ સુકાઈ ગયો છે. એટલે કફ છૂટો પડે એવા ઉપાય કરો અને શરીરને કફ છૂટો પાડવામાં મદદ થાય એવી તમે સારવારને પરેજી રાખો તો આ સમસ્યાથી તમે ઝડપથી બહાર આવી શકો છો. હું આજે તમને થોડાક એવા ઉપાય બતાવીશ કે જેનાથી કફ જલ્દી છૂટો પડે અને શરીર સ્વસ્થ બને. પહેલો નિયમ છે, જે વસંત ઋતુમાં કફનો પ્રકોપ થાય છે તો વસંત ઋતુમાં ખોરાક ઓછો કરી નાખો. કદાચ શિયાળામાં જે ખાધું એના કરતાં અડધો ખોરાક ખાઓ અને જે ખોરાક ખાઓ તે પણ પચવામાં હલકો ખોરાક ખાઓ, જેમ કે મમરા, મકાઈ પૌવાનો ચેવડો, ધાણી, ચણા આવી લુખી વસ્તુ અને પચવામાં હલકી વસ્તુ ખાશો તો શરીરમાં કફ જલ્દી નાશ પામશે. બીજું, દર વખતે કહું છું તે રીતે કે ભૂખ લાગે તો જ ખાવાનું અને ભૂખ કરતાં 25% ઓછું ખાવાનું. ઓછું ખાશો એટલે શરીરમાં પાચન શક્તિ વધશે તો એ કફ પચાવી નાખશે. અને એ ઉપરાંત જ્યારે તમને કફનો પ્રોબ્લેમ થાય ત્યારે કફ શરીરમાંથી છૂટો પડીને બહાર નીકળે એવા ઉપાય કરતા રહેવાના. એવા ઉપાયમાં શું કરી શકાય? એક તો સાદું ગરમ પાણી પીવાનું, અથવા સાદું ગરમ પાણી પીવા કરતાં જો વધારે સ્ટ્રોંગ જોઈતું હોય તો એમાં થોડું સૂંઠ નાખીને ચપટી 2 ચપટી સૂંઠ નાખેલું ગરમ પાણી પીવો. એ ઉપરાંત આદીનો રસ પી શકો, તુલસીના રસનો ઉપયોગ કરી શકાય. તો એ રીતે અજમાનું પાણી પીવો કે મરીવાળું પાણી પીવો. તો આવા ગરમ ઉપાયોથી તમારા શરીરમાંથી કફ છૂટો પડશે, ઝડપથી કફ છૂટો પડશે, ભૂખ ઉગડશે અને પાચન શક્તિ જળવાઈ રહેશે. આવા પ્રયોગથી શરીરમાં કફ જે જામી જાય છે અને કારણે સૂકી ખાંસી આવે છે એ અવસ્થા સુધી પહોંચવાનું ન થાય ને પહેલાં તમે સ્વસ્થ રહી શકશો. અને ધારો કે સૂકી ખાંસી થઈ ગઈ છે, કફ સુકાઈ ગયો છે અને કફ છૂટો પડતો નથી, તો એને માટે તમે એક ઉપાય કરી શકો. રાત્રે સૂતી વખતે આદુનો ટુકડો મોઢામાં રાખીને ચૂસો. એને ચૂસો એટલે ધીરે ધીરે આદુનો રસ ગળામાં જશે તો કફ છૂટો પડીને નીકળતો જશે. સાથે સાથે ગરમ પાણી પીવાનું તો ચાલુ રાખજો જ. અને એ ઉપરાંત તમે ચાલવાનું રાખો. જેટલી કસરત કરશો એટલો જલ્દી કફ છૂટો પડશે. તો બસ આટલા થોડા ઘરગથ્થુ ઉપાયથી તમે આવા શરદી ખાંસીની સમસ્યાથી, જેને આપણે બધા વાયરલ ઇન્ફેક્શન કહે છે, તો વાયરલ ઇન્ફેક્શનની સમસ્યાથી તમે બચી શકશો અને તમે સ્વસ્થ રહી શકશો. તો બસ મિત્રો, આટલું જ. આયુર્વેદને અપનાવો, આજીવન સ્વસ્થ રહો. ધન્યવાદ.